કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ ન્યૂ ગુજરાતી ટેકમાં। આજે હું તમને દિવાળીના સ્પેશિયલ પીએનજી આપવાનો છું। તમે જેવું પોસ્ટર વાંચ્યું છે એટલે સમજી જ ગયા હશો દોસ્તો કે આપણે શાની વાત કરી રહ્યા છીએ। તે દોસ્તો તમે જોઈ શકો છો, જે મેં પોસ્ટર જે બનાવ્યું હતું તે આ રીતે હતું। એમાં મેં લખ્યું હતું દિવાળી સ્પેશિયલ પીએનજી। તેમાં દોસ્તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા મેં એક દીપક લીધો છે, ત્યારબાદ અહીંયા લખ્યું છે હેપી દિવાળી, ત્યારબાદ અહીંયા રોકેટના ફટાકડા છે, ત્યારબાદ અહીંયા સ્વસ્તિક લીધો છે, ત્યારબાદ અહીંયા એક કળશ લીધો છે, ત્યારબાદ અહીંયા ફૂલઝડીનું દેખાય છે દોસ્તો। ત્યારબાદ દોસ્તો આની પાછળ તમને જે લટકણિયા સ્વરૂપે દેખાઈ રહ્યું છે તે બધા જ પીએનજી છે। તો દોસ્તો આવા પીએનજી જો તમારે જરૂર હોય તો વિડીયો પૂરો જોજો અને તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો તે તમને સમજાઈ જશે। તો ચેનલ ઉપર ન હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દો, તેની બાજુમાં જે બેલ આઇકન હોય છે તેને પણ પ્રેસ કરી લો કે જેથી કરીને મારા નવા કોઈ વિડીયો અપલોડ થાય તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે। દોસ્તો સિમ્પલ છે આવા બનાવવા માટે પોસ્ટર કે અત્યારે દિવાળી આવી રહી છે તો તમે તમારા દોસ્તોને, તમારી ફેમિલીને, તમારા પરિવારને વિશ કરવા માટે તમે આ પીએનજીનો ઉપયોગ કરી શકો છો। દોસ્તો તમારે ડાઉનલોડ કેવી રીતે કરવાના છે તે જોઈ લો। દોસ્તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર લિંક તમને મળી જશે। આમ તો ઘણી બધી લિંકો હોય છે, પરંતુ તમારે તેમાંથી શોધવાની રહેશે દિવાળી સ્પેશિયલ પીએનજી આવું મેં લખેલું હશે તે લિંકને તમારે ડાઉનલોડ કરવાની છે। ડાઉનલોડ કર્યા બાદ તમારામાં ઝેડ એચીવરની એપ્લિકેશન હોવી જોઈએ, કારણ કે આ જે ફાઇલ હશે તે ઝીપ ફાઇલ છે। તેને અનઝીપ કરવા માટે ઝેડ એચીવરની એપ્લિકેશન તમારે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાની, તમારી પાસે ના હોય તો, અને ત્યારબાદ તેને અનઝીપ કરવાની છે। અને દોસ્તો આ વિડીયોનો ટ્વિસ્ટ એવો છે કે આની અંદર મેં આ વખતે પાસવર્ડ રાખેલો છે। તો દોસ્તો તમારે પાસવર્ડ શોધવા માટે વિડીયો પૂરો જોવાનો રહેશે। તમે વિડીયો જોશો એટલે વિડીયોની વચ્ચે છેલ્લે તમને તેનો પાસવર્ડ મળી જશે। તો તમારે દોસ્તો તે પાસવર્ડ તેમાં એન્ટર કરશો એટલે તમારી ફાઇલ અનઝીપ થઈ જશે। ત્યારબાદ તમને જે પીએનજી મળશે તેનો તમે ઉપયોગ કરી શકો છો। દોસ્તો તમારે પીએનજી જોવો હોય તો હું તમને ઝડપથી બતાવી દઉં થોડા। તો દોસ્તો તમે જોઈ લો, આ છે આપણા પીએનજી। તમે જોઈ શકો છો સારા હું પીએનજી તમને આજે આપવાનો છું જે તમારે ડાઉનલોડ કરવાના રહેશે। તો દોસ્તો જો તમને વિડીયો ગમ્યો હોય, પીએનજી તમને ગમ્યા હોય તો મને કોમેન્ટમાં જણાવી શકો છો કે તમને કેવા લાગ્યા, અને વિડીયો સારો લાગે તો તેને લાઇક કરી શકો છો। તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરી શકો છો। તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં દોસ્તો। અને એક વસ્તુ બીજી સમજાવી દઉં કે આપણે હવે નેક્સ્ટ વિડીયોની અંદર મારા દોસ્તો જે રિક્વેસ્ટ કરી રહ્યા છે કે આપણે ગુજરાતી સોંગનો પોસ્ટર કેવી રીતે બનાવી શકીએ છીએ તે વિશે હું વિડીયો બનાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું। તો દોસ્તો તમને બધાને સમજાવીશ કે આપણે ગુજરાતી સોંગનું પોસ્ટર કેવી રીતે બનાવી શકીએ છીએ। તો વિડીયો પૂરો જોવા માટે તમારે મારી ચેનલને અત્યારથી સબસ્ક્રાઈબ કરી રાખવી પડશે। તો મળશું નેક્સ્ટ વિડીયોમાં। હેપી દિવાળી ઇન એડવાન્સ દરેક ફેમિલીને, મારી યુટ્યુબ ફેમિલીને। તો દોસ્તો આવજો, બાય બાય, સી યુ, ટાટા।